हेलो दोस्तों, नमस्कार। हेल्थ एजुकेशन यूट्यूब चैनल में स्वागत है आपनो। मित्रों, खेल अभिरुचि कसोटी अंतर्गत ऑनलाइन आवेदनों भरवानो चालू थई गयो छे। आजना वीडियो नी अंदर मित्रों आपणे वात करीशुं के कई रीतना तमे आ एग्जाम माटे ऑनलाइन आवेदन करी शको छो। वीडियो पसंद आव्यो होय तो मित्रों वीडियो ने लाइक करो, तमारा બીજા मित्रों साथे शेयर करो अने अमारी चैनल में नवा हो तो नीचे बेल आइकन बटन ने ऑल प्रेस करी चैनल ने सब्सक्राइब करी लो, એટલે મિત્રો તમને આ પરીક્ષા માટેનો મટીરીયલ ના વિડીયો પણ મળતા રહે। તો ચાલો મિત્રો વિડીયો ની શરૂઆત કરીએ। તો મિત્રો સૌથી પહેલા તમારે કોઈ પણ વેબ બ્રાઉઝર ની અંદર sebexam.org વેબસાઇટ છે એ સર્ચ કરવાનું છે। સર્ચ કરશો એટલે સિમ્પલી તમને પહેલી જે વેબસાઇટ દેખાય છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર, એના ઉપર મિત્રો ક્લિક કરવાનું છે। એટલે મિત્રો અહીંયા સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર ની જે ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન થઈ ગઈ છે। તો મિત્રો અહીંયા તમારે નીચે લખેલું છે નોટિસ બોર્ડ, ખેલ અભિરુચિ કસોટી એસએટી 2023 આવેદન પત્રો ભરવા માટે અહીં ક્લિક કરો। એના ઉપર મિત્રો સિમ્પલી તમારે ક્લિક આપવાનું છે। ક્લિક આપશો એટલે મિત્રો નવું પેજ ઓપન થઈ જશે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ નો। તો અહીંયાથી મિત્રો તમારે જાહેરાત છે સિલેક્ટ કરવાની છે એસીબી રાજ્ય પરીક્ષા। અહીંયા મિત્રો તમે સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા ઓપન થઈ જશે। તમે મિત્રો જે એક્ઝામ ભરવા માંગો છો એ એક્ઝામ છે મિત્રો અહીંયાથી તમારે ટીક કરી લેવાની રહેશે। તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એસીબી ટાટ હાયર સેકન્ડરી માટેની મિત્રો જાહેરાત છે। આપણે મિત્રો અહીંયા જે રાજ્ય પરીક્ષા બોર્ડ ની એક્ઝામ છે અહીંયા મિત્રો તમારે નેક્સ્ટ સિલેક્ટ કરવાનું છે, 7 નંબરે આવી જવાનું છે। અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખેલ અભિરુચિ કસોટી ગુજરાતી માધ્યમ, ખેલ અભિરુચિ કસોટી હિન્દી માધ્યમ અને ખેલ અભિરુચિ કસોટી ઇંગ્લિશ મીડિયમ। તો અહીંયા મિત્રો 3 મીડિયમમાં એક્ઝામ છે લેવામાં આવશે। ફરીવાર મિત્રો અહીંયા તમારે નીચે જે તમને પેજ આપેલા છે એમાં તમારે લાસ્ટ પેજ ઉપર ઓપન આવવાનું રહેશે 7 નંબરના પેજ ઉપર। તો અહીંયા મિત્રો આપણે ગુજરાતી માધ્યમમાં ફોર્મ ભરવાનું છે, તો અહીંયા મિત્રો એપ્લાય ના ઉપર ક્લિક આપવાનું છે। અહીંયા મિત્રો ફીસ આપેલી છે, ઓપન કેટેગરીના ઉમેદવારો માટે 350 રૂપિયા ઓનલાઈન ફી છે મિત્રો પેમેન્ટ કરવાની રહેશે। ત્યારબાદ મિત્રો અહીંયા આપણે એપ્લાય ઉપર ક્લિક આપીશું। તમે વિગતે માહિતી મેળવવા માંગતા હોય તો એનો આપણે એક અલગથી વિડીયો પોસ્ટ પણ કરેલો છે, અહીંયાથી મિત્રો તમે ડિટેલ પીડીએફ સ્વરૂપે જોઈ શકો છો। તો સિમ્પલી એપ્લાય ઉપર મિત્રો ક્લિક આપવાનું રહેશે। અહીંયા મિત્રો તમારે એપ્લાય ના ઉપર ક્લિક આપવાનું રહેશે। અહીંયા મિત્રો તમારો જે રજીસ્ટ્રેશન નંબર છે મિત્રો અહીંયા નાખી દેવાનો છે, અને ત્યારબાદ મિત્રો તમારી બર્થ ડેટ છે મિત્રો એ તમારે અહીંયા નાખી અને મિત્રો એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક આપવાનું રહેશે, અથવા મિત્રો તમે સ્કીપ પણ કરી શકો છો। મિત્રો રજીસ્ટ્રેશન નંબર છે, તમે સૌથી પહેલા ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ ઉપર એક વખત રજીસ્ટ્રેશન કરેલું હોય તો એ નંબર તમને મળી જશે। તમારો નંબર મિત્રો ભૂલાઈ ગયો છે એટલે કે તમને યાદ નથી તો અહીંયા મિત્રો ફોરગેટ રજીસ્ટ્રેશન નંબર ઉપર ક્લિક આપી અને તમે મિત્રો રજીસ્ટ્રેશન નંબર મોબાઈલ નંબર નાખી બર્થ ડેટ નાખી અને મેળવી શકો છો। જો તમે આ એપ્લિકેશન સિસ્ટમ ઉપર કોઈક વખત રજીસ્ટ્રેશન નથી કર્યું તો અહીંયાથી મિત્રો તમે રજીસ્ટ્રેશનમાં એપ્લાય નામ આપી અને રજીસ્ટ્રેશન કરી શકો છો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે। તો સિમ્પલી મિત્રો રજીસ્ટ્રેશન નંબર નાખો, બર્થ ડેટ નાખો અને એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક આપો। તો મિત્રો તમે જયારે ફોર્મ ઓપન કરશો રજીસ્ટ્રેશન નંબર નાખી એટલે કંઈક આવી રીતના ફોર્મ ઓપન થઈ જશે। અહીંયા મિત્રો તમારી ટોટલ માહિતી રજીસ્ટ્રેશન કરી હશે અને જે લખેલી હશે તે મિત્રો આવી જશે। અહીંયા મિત્રો તમારું સરનેમ ટાઇટલ છે, ફર્સ્ટ નેમ, ફાધર અને હસબન્ડ નેમ અથવા મધર્સ નેમ છે મિત્રો એ ચેક કરી લેવાનું છે। અહીંયા મિત્રો તમારી જેન્ડર છે એને રીસિલેક્ટ કરીને આપી દેવાની છે, ડેટ ઓફ બર્થ ચકાસી લેવાની છે, મેરેજ સ્ટેટસ છે ચકાસી લેવાનું છે, કેટેગરી તમારે ચકાસી કરી લેવાની રહેશે। નીચે આપવાનું છે તમારું પ્રેઝન્ટ એડ્રેસ બદલાયેલું હોય તો અહીંયાથી તમે એડ કરી શકો છો, પરમેનન્ટ એડ્રેસ મિત્રો તમારું જે હશે તે જ રહેશે। ત્યારબાદ મિત્રો મોબાઈલ નંબર ચેન્જ થયો હોય તો અહીંયાથી તમે ચેન્જ કરી શકશો, ઈમેલ આઈડી પણ મિત્રો અહીંયાથી તમે ચેન્જ કરી શકશો અને મિત્રો તમે ફરીવાર તમારું જે ઈમેલ આઈડી છે ફરીવાર નાખવાનું રહેશે। ત્યારબાદ મિત્રો અહીંયા તમારો મોબાઈલ નંબર તમે રીટાઈપ કરી શકશો। ત્યારબાદ મિત્રો આપણે નીચે આપવાનું છે, અન્ય માહિતી ભરવાની છે, ફિઝિકલ છો તો મિત્રો રજીસ્ટ્રેશન કરતી વખતે તમને સિલેક્ટ કરી લે છે, ભૂલ થઈ હોય તો મિત્રો તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો। ત્યારબાદ મિત્રો અહીંયા નીચે આપવાનું છે તમારે રાઇટરની જરૂરિયાત છે, જો જરૂરિયાત હોય તો યસ સિલેક્ટ કરવાનું છે, ના હોય તો મિત્રો નો રાખવાનું છે। ત્યારબાદ મિત્રો તમે જો એક્સ આર્મી છો અથવા એક્સ નેવી છો, એરફોર્સમાં એક્સ છો તો મિત્રો અહીંયાથી તમે તમારી જોઈનિંગ ડેટ અને ક્યાંથી ક્યાં સુધી છે, તમારો આઈડેન્ટિટી કાર્ડ નંબર એ મિત્રો લખવાનું છે। ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સૈનિક ઓળખ કાર્ડ આપનાર અધિકારીની વિગત અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે, પરંતુ મિત્રો તમે નોર્મલ છો તો આપણે નો સિલેક્ટ રાખીશું। ત્યારબાદ મિત્રો આપણે નીચે આપવાનું છે, અહીંયા મિત્રો આપણી એજ્યુકેશન ડિટેલ છે, અહીંયા મિત્રો આ જે પોસ્ટ છે તે ગ્રેજ્યુએશન અને મિત્રો તાલીમી લાયકાત ઉપર ભરવાની રહેશે, એટલે મિત્રો અહીંયા તમે એને ગ્રેજ્યુએશન સિલેક્ટ કરી શકો છો, બીએસ ઇન યોગા ગ્રેજ્યુએશન સિલેક્ટ કરી શકો છો, બીપી સિલેક્ટ કરી શકો છો અથવા બીએસસી ની અંદર યોગા વિષય છે તો અહીંયા મિત્રો ચારે માંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું રહેશે। ત્યારબાદ મિત્રો અહીંયા તમારા પર્સન્ટાઇલ રખવાના રહેશે, અહીંયા મિત્રો ક્લાસ છે, ડિસ્ટિંક્શન, ફર્સ્ટ, સેકન્ડ, પાસ અને નોટ એપ્લિકેબલ। આમાં ઘણા મિત્રોને મિત્રો પ્રશ્ન હોય છે કે આપણે કયું પસંદ કરો, તો અહીંયા મિત્રો સિમ્પલી 70+ છે તો ડિસ્ટિંક્શન પસંદ કરો,
साइन प्लस छे तो फर्स्ट पसंद करो, 60 નીચે છે એટલે કે 50 ઉપર છે તો સેકન્ડ, 50 થી નીચે તો માત્ર ફર્સ્ટ ક્લાસ, અને મિત્રો ટ્રાયલ કરેલા છે તો નોટ એપ્લિકેબલ આપી દો. યુનિવર્સિટીનું નામ લખો, કઈ યુનિવર્સિટીમાંથી તમે એક્ઝામ ક્લિયર કરી છે. સ્ટેટ ગુજરાત આવશે. અહીંયા મિત્રો સિમ્પલી પાસિંગ યર, જે વર્ષમાં એક્ઝામ પાસ કરી છે, રિઝલ્ટ આવ્યું છે તે, નંબર ઓફ ટ્રાયલ આપો 1 2 3, જે તમે ટ્રાયલે પાસ કરેલી છે તે, અને તમારી છેલ્લી માર્કશીટનો અહીંયા તમારો સીટ નંબર નાખવાનો રહેશે. ભરાઈ ગયા એટલે મિત્રો તમારે એજ્યુકેશન ડિટેલ્સ મિત્રો અહીંયાથી સિલેક્ટ કરવાની છે. તમે શું કરેલું છે તાલીમી લાયકાત મિત્રો, કે તમે સીપીએડ કરેલું છે, બીપીએડ કરેલું છે કે ડીપીએડ કરેલું છે. અહીંયા મિત્રો બંને વિગતો તમારી કમ્પલસરી છે. અહીંયા મિત્રો તમારા પર્સન્ટેજ નાખવાના છે, ક્લાસ સિલેક્ટ કરવાનો છે ઉપર મુજબ, યુનિવર્સિટી પસંદ કરવાની છે, સ્ટેટ ગુજરાત રહેશે, અને મિત્રો અહીંયા તમારું પાસિંગ યર સિમ્પલી નાખી દેવાનું રહેશે. આટલું મિત્રો ઓકે થઈ ગયા એટલે મિત્રો નીચે અહીંયા જે બાંયધરી પત્રક છે એને આપણે યસ ક્લિયર કરી દેવાનું છે, અને મિત્રો અહીંયા સેવ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે તમારી અરજી છે એ હાલમાં સેવ થઈ ગઈ છે. અહીંયા મિત્રો તમને એક અરજી નંબર આપેલો છે, એ તમારે કોપી કરી લેવાનો છે, કારણ કે મિત્રો ફોટોગ્રાફ તમારે ચેન્જ કરવો હોય અને કન્ફર્મેશન આપવા માટે એની જરૂર પડશે. સિમ્પલી મિત્રો તમારે અહીંયા અપલોડ ફોટોગ્રાફ્સ ઉપર આવી જવાનું છે. તમે મિત્રો અગાઉ ફોટોગ્રાફ અપલોડ કરેલો છે અને નવો ચેન્જ કરવા માંગો છો, અહીંયાથી મિત્રો તમે ફોટોગ્રાફ ચેન્જ કરી શકો છો. અહીંયા સિમ્પલી જે નંબર કોપી કર્યો એને અહીંયા મિત્રો પોસ્ટ કરી લો, અને અહીંયા મિત્રો તમારી બર્થ ડેટ છે મિત્રો એ તમારે લખી, અને તમારી એપ્લિકેશન છે મિત્રો એને લોગ ઇન કરી લેવાની રહેશે. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે તમારી એપ્લિકેશન અહીંયા ઓપન થઈ ગઈ છે. અહીંયા મિત્રો તમારો ફોટો અને સિગ્નેચર ઓલ્ડ છે અને તમે ન્યૂ ચેન્જ કરવા માંગો છો, તો સિમ્પલી ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અપલોડ આપી દેવાનું છે. ફોટો પણ એ રીતના મિત્રો તમારે અપલોડ આપી લેવાનું છે. ત્યારબાદ મિત્રો હવે આપણે એપ્લિકેશન છે એને કન્ફર્મેશન આપવાની છે, તો સિમ્પલી ઓનલાઈન એપ્લિકેશન ઉપર આવવાનું છે. અહીંયા મિત્રો આપણે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જે નંબર કોપી કરેલો છે એને તમારે એક વખત પેસ્ટ કરી લેવાનો છે. બર્થ ડેટ નાખી અને મિત્રો તમારી જે એપ્લિકેશન છે એને ફરીવાર ઓકે આપી અને લોગ ઇન કરી લેવાની રહેશે. નીચે આવી જશો એટલે મિત્રો તમારી માહિતી અહીંયા તમને શો થશે. તમારે કન્ફર્મેશન આપવા માટે અહીંયા વિગત છે મિત્રો કમ્પલસરી જોઈ લેવાની છે. કોઈ પણ તમારી એપ્લિકેશનની તમને ભૂલ લાગે અથવા તમને એવું લાગે કે કોઈ ક્ષતિ છે, સિમ્પલી મિત્રો ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું, એડિટ ઉપર ક્લિક કરવાનું, અને મિત્રો જે એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ નાખી અને તમારી ભૂલ છે મિત્રો તમારે સુધારી લેવાની રહેશે. પરંતુ તમને કોઈ લાગે કે તમારી કોઈ પણ પ્રકારની ભૂલ નથી તો મિત્રો અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર આપવાનું રહેશે. અહીંયા મિત્રો જનરલ કેટેગરીના ઉમેદવારો 350 રૂપિયા ફી ભરવાની છે, જયારે અડલ્ટ કેટેગરીના જે ઉમેદવારો છે એમને 250 રૂપિયા મિત્રો ફી ભરવાની રહેશે. મિત્રો ફી ભર્યા સિવાય તમારી અરજી છે એને માન્ય ગણવામાં આવશે નહીં, એટલે કે તમને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તો અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપવાનું છે. તમને પૂછશે કે તમારી એપ્લિકેશન રાઈટ છે, કોઈ પણ પ્રકારની ભૂલ નથી, તો મિત્રો તમારે ઓકે બટન ઉપર ક્લિક આપવાનું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે તમારી એપ્લિકેશન છે સરળતાથી કન્ફર્મેશન થઈ ગઈ છે. એનો તમને મેસેજ તમારા મોબાઈલ નંબર અને મેલ આઈડી પર પણ આવી ગયો હશે, તમે ત્યાં જોઈ શકો છો, અથવા તમે અહીંયાથી નંબરને નોંધી પણ શકો છો. અહીંયાથી મિત્રો તમારી એપ્લિકેશન છે અને તમે પ્રિન્ટ આઉટ કરી શકો છો. હવે મિત્રો આપણે ફી પેમેન્ટ કરવાની છે, તો અહીંયા મિત્રો પે ફી ઓનલાઈન એના ઉપર સિમ્પલી તમારે ક્લિક આપવાનું રહેશે. સિમ્પલી મિત્રો અહીંયા તમારી જાહેરાત છે સિલેક્ટ કરવાની છે, તમે જે જાહેરાત ભરેલી છે આપણી જાહેરાત મિત્રો લાસ્ટમાં રહેશે, એટલે મિત્રો અહીંયાથી તમારે જોઈ શકો છો તમે છેલ્લાથી ત્રીજા નંબરે ગુજરાતી માધ્યમ એસસીબી ખેલ અભિરુચિ કસોટી ઓકે ક્લિક આપવાનું છે. અહીંયા મિત્રો તમને જે કન્ફર્મેશન નંબર તમારા મોબાઈલ નંબર ઉપર આવ્યો હશે એ મિત્રો તમારે લખવાનો છે, અને ત્યારબાદ મિત્રો તમારી બર્થ ડેટ છે મિત્રો એને પણ તમારે લખી દેવાની રહેશે. અહીંયા મિત્રો હવે તમારે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ એના ઉપર મિત્રો તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે પેમેન્ટની વિગત આવી જશે. અહીંયા મિત્રો તમારે નીચે સિમ્પલી આવી જવાનું છે, અહીંયા સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. અહીંયા મિત્રો તમે નેટ બેન્કિંગ દ્વારા, ડેબિટ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા, ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા, વોલેટ દ્વારા, ક્યુઆર કોડ દ્વારા અને યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ કરવાનો મિત્રો સૌથી અને સારો ઉપાય છે યુપીઆઈ પેમેન્ટ અથવા ક્યુઆર કોડ, તો સિમ્પલી ક્યુઆર કોડ ઉપર ક્લિક આપવાનું છે. ભીમ યુપીઆઈ સિલેક્ટ રહેશે, મેક પેમેન્ટ ઉપર તમારે ક્લિક આપી દેવાનું રહેશે. અહીંયા મિત્રો તમને એક કોડ છે મિત્રો જનરેટ થશે, એ કોડ તમારે સ્કેન કરી અને મિત્રો તમારી ફી છે મિત્રો તમે પ્રોસેસ વિથ પેમેન્ટ ઉપર ક્લિક આપીશું. થોડી પ્રોસેસ થશે, ત્યારબાદ મિત્રો અહીંયા જે કોડ આપેલો છે એને તમારે ક્લિક કરતું સ્કેન, તો અહીંયા સ્કેન કરી અને મિત્રો તમારું પેમેન્ટ છે ઓકે આપી દેવાનું છે. એટલે મિત્રો તમે તમારું પેમેન્ટ છે અહીંયાથી સરળતાથી અને ઈઝીથી કરી શકશો. તો આ સિમ્પલ પ્રોસેસ હતી મિત્રો કે કઈ રીતના ઓનલાઈન પેમેન્ટ કરી શકાય. તો આઈ હોપ કે તમને વિડીયો પસંદ આવ્યો છે, સરળ સ્ટેપ બતાવ્યા છે કે કઈ રીતના તમે તમારી એપ્લિકેશન છે એને સરળતાથી રજીસ્ટ્રેશન કરી શકો છો.
કઈ રીતના તમારે તમારી જે મિત્રો એપ્લિકેશન છે ને ડાઉનલોડ કરી શકો છો, અને કઈ રીતના મિત્રો તમારી ફી છે ને તમે પે કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, અને તમને મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સ ની અંદર સેશન કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી યુઝફુલ માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.